ભગવતી ગેલ ને યાદ કરવાની છે ત્યારે અમોજ જાઓ મારું ભાટલાનો ધર્મ મારી ગેલ જેવો અરે દુનિયા રે દુનિયા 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 મતલબી છે દુનિયામાં આ દુનિયા રે અમારી કોઈ હગી રે નોતી માં અમારી દુબળી દસારે હતી જેની કોઈ નો તું ભાડલા મારી ગેલ માં જો મારી માં ભગવતી ગેલ જો એ દુનિયા રે દુનિયા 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 મતલબી છે દુનિયામાં મારી કોટડિયાની ગેલ જો અરે દુનિયા રે દુનિયા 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 મતલબી આ દુનિયામાં આ માતાજી હો એ ખિસ્સામાં મારી પાસે હાલો રે નતો ઘરમાં ખાવાને એક દાણો રે નતો તેથી કોઈ નો તું ત્યારે મારી ગેલમાં હતી એ તેથી કોઈ નો તું ભાડલા મારી ગેલમાં હતી હરે દુનિયા રે દુનિયા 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 મતલબી આ દુનિયામાં હરે દુનિયા રે દુનિયા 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 સ્વાર્થની છે દુનિયામાં આ દુનિયા રે અમારી કોઈ હઈ રે નોતી માં અમારી દુબળી દશા રે હતી તેથી કોઈ નો તું ભાડલાવાની ગેલમાં હતી એ તેથી કોઈ નો તું ભાડલાવાની ગેલમાં હતી મારી ભગવતી ગેલ જે હો મારી ભાડલાની ગેલ જે હો બાપ ઘણા ઘણા ઉપકાર મળ્યા જાજે હુઈના નસીબાના એ મારી ભાડલા વાળી ઘણા ઘણા ઉપકાર મળ્યા જાજે હુઈના નસીબાના અરે સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાય છે મતલબી આ દુનિયામાં મતલબી ને માનશે આ ભગત અરે સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાય છે મતલબી આ દુનિયામાં મતલબી ને માનશે એ મારી ભાડલા વાળી માતાજી તારા ઘણા કમઠિયા વાળા મામાદેવને યાદ કરવાના છે કમઠિયાની સરકારની ફરમાઈશ હોય ત્યારે એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત મેં તો તમને એ મામા તમને જોયા તા ઉડા કમઠિયા રે મને યાદ આવે આપણી પેલી મુલાકાત મને યાદ આવે આપણી પેલી મુલાકાત મેં તો તમને એ મામા તમને જોયા તા રૂડા કમઠિયા જો મારું ધવલ ભુવાનું ગાંડું
મઢિયાની સરકાર જે હું આ દુનિયામાં કમાડિયા મોટું રે એ આ દુનિયામાં કમાડિયા મોટું રે ન્યાલે મારા મામા ધણીની સરકાર ન્યાલે મારી કમાડિયાની સરકાર બોલ ઇન્ડિયામાં કમાડિયા મોટું રે જાઓ મારું ધવલ ભુવાનું ગાનું ગરમ જાઓ બાપ એ આ દુનિયામાં કમાડિયા મોટું રે જીવતરનો જુગાર કરી લીધો મારા મામાના ભરોસે આ જીવ હથેળી પર મૂકી દીધો મારા મામાના ભરોસે અરે તને આગળ કરી મામા ઢગલા હું તો ભરું છું તારું નામ લઈને આખી દુનિયામાં હું ભરું છું તને આગળ કરી મામા ઢગલા હું તો ભરું છું તને આગળ કરી હું તો દુનિયા આખી ભરું છું મારા મામાના ભરોસે મારી જિંદગીનો જુગાર કરી દીધો મારા મામાના ભરોસે આવી જાઓ બાપ જેને ઘોર કરવાની ઈચ્છા હોય ઝડપથી આવી જાઓ આ જીવ હથેળી પર મૂકી દીધો મારા મામાના ભરોસે ये पसंद हमारी पण बहू लाजवाब से पसंद हमारी पण बहू लाजवाब से उदाहरण તમારું જ લઈ લો એ મારા દિલના દસ્તાવેજ તારે નામ છે મારા દિલના દસ્તાવેજ તારે નામ છે ઉદાહરણ મામાનું રે લઈ લો મરી જાઓ બાપ મરી જાઓ આવી જાઓ એ પસંદ અમારી પણ બહુ લાજવાબ છે પસંદ અમારી પણ બહુ લાજવાબ છે ઉદાહરણ તમારું જ લઈ લો અમોદ મારું દેવકી એ મારા દિલના દસ્તાવેજ તારે નામ છે મારા દિલના દસ્તાવેજ તારે નામ
મારો સોરઠ ધરાય મારી સોહામણીએ જો એ ભરી જેનો કઢ જૂનો વીરના એ પણ જેના હાવજડા એ હાવજડા જેના હેઝન પીવે અરે રે નાન બના નરને નાન એ નાન બના નરને નાન એ વીરા ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી, ઠાકર ભગવાનને બહુ યાદ કર્યા. એ હાકલો પડ્યો, આકલો પડી ગયો. એ હવે કાંઈ કામ હોય તો કે ને કે તારો ભાઈ જાય છે રામે રામ. લાઈ ક્યાં જવું છે? હવે ક્યાં જાય જવું ભાઈ. તારે? એ હવે મારી વાડીએ જાય, તારી વાડીએ નાખી દે નાખી દે. હટ. ખૂબ તારી વાડીએ ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. હવે ભાઈ મારી વાડીએ જાઓ થોડું. તે તો વાવી નથી દીધું. વાવી દીધું જ પણ હવે તારી અહીંયા કઈક મદદ કરવી પડશે ને ભાઈ. કઈક આટો ફેરો મારવો પડે ને ના. ભડ ઓ એવો વાવણીનો સમય સમય થઈ ગયો. મારે વાવવાનું બાકી છે. તારે બાકી ભાઈ ધોરીડાને તો હરીએ જોડી જોડી એવી રૂડી ઘુગરમાડ બાંધી બે ભાઈને હરખે વાવણી કરવા જાવ. જાવું છે ભાઈ. તને કઈ નકરી મોજ કરવા નથી બોલાવ્યો મેં. તો વાવણી કરવા જાવું છે. હા ભડ બોલ. એ તારા જોગું થોડું એવું કામ છે મારે. એટલે મારા જો કોઈ કામ હોય તો મારી વાત કરી જ હાલ. એટલે હાંભળું મારા ભાઈ પછી ગામનો પટેલ માણા હા હા પટેલ માણા હો ભાઈ. પ્રગણાની માલિક પર બધાય તું વાંધા વિસકા પાર પાડવા જા. એટલે આ પટેલ માણા શું બધે વાંધા વસકા વાંધો વસકો પાર પાડવા મારે જવું પડે ભાઈ. એટલે એ તારા ભાઈના ઘરમાં નાનું એવું દુઃખ હોય એટલે તખિયા તારાથી દખના માટે. એટલે તારા ઘરમાં દખ પડ્યું તો હું કોઈ ભગવાન છું? કાઈ વાંધો ને સાંભળ. મલકના દખા પાર પાડતો તું તો મારો ભાઈ છો. અરે ભાઈ કર તારા દખની વાત, આ તારું દખ મટાડી દઉં પાકું. બોલ પાકું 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 બોલ. દખની વાત જાણે આવી છે વીરા. બોલી જા બોલી જા. એ વાલો મારો ગીગલો ગગલો ટીણીયો એના મામાના ઘરે ગયો છે ભાઈ. હું એને મામાને ઘરે ગયો. કા દહ દાડાથી ઘરે નથી આવ્યો. એટલે આ છોકરો રિહાણો છે. એ છોકરું રિહાણું ઓહો. ઈ 10 દાડાથી ઘરે આવ્યું નથી. ઓહો. એ ના બાપ હમુ અબોલા લઈને ફરે. તો જાજો વાંધો પડી ગયો ભાઈ. ઘરમાં કઈ કામ ને દેતો નથી. આહા પણ સાંભળ, બોલી જા. ઈ છોકરું નાના મોટું તારા ભેગું થયું. આહા એ તારા એમાં ઘૂટી ઘૂટી સંસ્કાર ભર્યા. સંસ્કારની વાત કરતો તો સાંભળ. છોકરો નાના મોટો મારા ભેળો થયો. હોમાં એક હાવજ મારો દીકરો. એ મારા છોકરામાં કાંઈ કવાપણું ન હોય. એના કાકાના સંસ્કાર હો ભાઈ. આહા એટલે 10 દીથી ઘરે નથી આવ્યો. આવા સંસ્કાર દેવાય? એટલે આશે ભાઈ છોકરું આવી છે. શિખામણ દેવાની હોય. એટલે આશે છોકરું છે ભાઈ. 10 દી ઘરે નો આવે એવી. હા ભાઈ છોકરું છે. જાપા તને ભાઈ. સાંભળ, બોલી જા. ઈ નાના મોટું તારા ભેગું થયું. હાસુ. તારા એમાં ઘૂટી ઘૂટી સંસ્કાર ભર્યા. આહા છોકરાને જે પણ કઈ દુઃખ હોય છે હા અને જે પણ કઈ વાંધો હોય છે આવીને બધો એને કાકાની મોઢે ગાય. કાકાને વાત કરે ભાઈ. હા, થોડા જાજી બાપની મર્યાદા રાખતો હોય, હા હા થોડોક બાપથી શરમાતો હોય. શરમાય ને. એટલે મને કઈ વાત ન કરે પણ છોકરાને